હેલો નમસ્કાર ફ્રેન્ડ્સ, હું છું મીતા. આજે આપણે ખૂબ જ ઝડપથી તૈયાર થઈ જતો એક ગરમા ગરમ નાસ્તો બનાવીશું. ઘરમાં અવેલેબલ હોય એવા 2 જ ઇન્ગ્રેડિયન્ટ્સ સોજી અને બટાકામાંથી આ નાસ્તો બની જાય છે. ઉપરથી એકદમ કુરકુરા અને અંદરથી એકદમ સોફ્ટ. આ બાઇટ્સ ટેસ્ટ વાઇઝ ખૂબ જ સરસ લાગે છે અને એને બનાવવાના પણ ખૂબ જ સહેલા છે. તેના માટે અહીં મેં એક નોનસ્ટિક કઢાઈ લીધી છે ને તેમાં હું અહીં 2 કપ જેટલું પાણી લઈ લઉં છું. તો આ નાસ્તો બનાવવા માટે આપણે જેટલો સોજી લીધો હોય એનાથી ડબલ અહીં આપણે પાણી લેવાનું છે. અહીં આપણે 1 કપ જેટલો સોજી લઈશું એટલે એનાથી ડબલ 2 કપ જેટલું પાણી લીધું છે. હવે એ પાણીની અંદર જ આપણે સ્વાદ પ્રમાણે મીઠું મિક્સ કરી દઈશું. સાથે 1 ચમચી જેટલો ચાટ મસાલો, 1 ચમચી જેટલો જીરાનો પાવડર, 1 ચમચી જેટલો મરીનો પાવડર, એની સાથે 1 ચમચી જેટલા હું અહીં ચીલી ફ્લેક્સ મિક્સ કરી દઉં છું. અને આ બાઇટ્સ જેટલા તીખા બનાવવા હોય એ પ્રમાણે આપણે લીલા મરચાં પણ મિક્સ કરી દઈશું. અહીં મેં 3 લીલા મરચાં એકદમ બારીક સમારીને લીધા છે અને સાથે 1 ચમચી જેટલી આપણે આદુની પેસ્ટ પણ મિક્સ કરી દઈશું. આ બધા મસાલાને આપણે પાણીમાં બરોબર મિક્સ કરી દઈએ. હવે આ પાણી બરોબર ઉકળે એ પછી જ આપણે તેમાં સોજી મિક્સ કરવાનું છે. તો 2 થી 3 મિનિટ માટે ઢાંકીને પાણીને આપણે બરોબર ઉકળવા દઈશું. હવે અહીં આપણું પાણી બરોબર ઉકળવા લાગ્યું છે. અહીં આપણે 2 કપ જેટલું પાણી લીધું છે તો એનાથી અડધો એટલે કે 1 કપ જેટલો સોજી હું આમાં મિક્સ કરી દઉં છું. ગેસને અહીં મેં એકદમ હાઈ ફ્લેમ પર જ રાખ્યો છે. હવે આપણું મિશ્રણ સરસ બંધાઈ જાય અને એની શીરા જેવી કન્સિસ્ટન્સી તૈયાર થાય ત્યાં સુધી આપણે તેને સતત આ રીતે હલાવતા રહીશું. સોજી છે એ ખૂબ જ ઝડપથી પાણી એબ્સોર્બ કરી લે છે. હાઈ ફ્લેમ પર આને બંધાતા લગભગ 2 થી 3 મિનિટ જેટલો જ સમય લાગે છે. અહીં 2 મિનિટ પછી આપણે જોઈ રહ્યા છીએ કે મિશ્રણ એકદમ ઘટ્ટ થઈ ગયું છે. હજી આ મિશ્રણ છે એ થોડું ઢીલું લાગી રહ્યું છે. હજી આપણે તેને 1 મિનિટ માટે સતત હલાવતા રહીશું. પાણી બધું જ એબ્સોર્બ કરીને લોટની જેમ સરસ બંધાઈ જાય ત્યાં સુધી આપણે તેને હલાવી લઈશું. હવે અહીં આપણે જોઈ રહ્યા છીએ કે આપણું મિશ્રણ છે એ લોટની જેમ સરસ બંધાઈ ગયું છે અને તળિયે પણ એ બિલકુલ સ્ટીક નથી થતું. પેન છોડવા લાગે એટલે તરત જ હવે આપણે સમજી લેવાનું કે અહીં આપણું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. તો આ સ્ટેજ પર હવે આપણે ગેસને બંધ કરી દઈશું. હવે અહીં ગેસ બંધ કરી દીધા પછી આને ઢાંકીને આપણે 5 મિનિટ માટે સીઝવા દઈશું. એનાથી સોજી છે એકદમ સોફ્ટ બની જશે. તો અહીં મેં મિશ્રણને 5 મિનિટ માટે ઢાંકીને સીઝવા દીધું છે. પણ જો તમારી પાસે સમય ના હોય તો આ રીતે ઇન્સ્ટન્ટ લોટ તૈયાર થઈ જાય પછી તરત જ તમે એનો ઉપયોગ કરી શકો છો. અહીં આપણે 1 કપ જેટલો સોજી લીધો છે. એમાં આપણે 2 બાફેલા બટાકા મિક્સ કરીશું. બટાકાને બાફીને અહીં મેં થોડીક વાર માટે ઠંડા થવા દીધા હતા અને એને આપણે આ રીતે છીણીને મિક્સ કરીશું. એની સાથે આપણે બારીક સમારેલી બહુ બધી કોથમીર પણ મિક્સ કરી દઈએ. એનાથી એનો કલર અને ટેસ્ટ એ બંને ખૂબ જ સરસ બનશે. અને ખટાશ માટે હું આમાં અડધું લીંબુ નીચોવી દઉં છું. લીંબુની બદલે અહીં તમે થોડો આમચૂર પાવડર પણ મિક્સ કરી શકો છો. હજી પણ આ મિશ્રણ એકદમ ગરમ ગરમ જ છે પણ હાથથી જ આપણે આ રીતે સરસ રીતે મિક્સ કરી દઈશું. મિક્સ કરીને એને આપણે લોટની જેમ આ રીતે બાંધી દઈશું. આ સોજીના બાઇટ્સ એકદમ ટેસ્ટી બને છે ને ખૂબ જ ઝડપથી બની પણ જાય છે. તમારા ઘરે કોઈ નાનકડી પાર્ટી હોય તો એઝ એ સ્ટાર્ટર તરીકે પણ તમે સર્વ કરી શકો છો. કે પછી ઘરે કોઈ ગેસ્ટ આવવાના હોય કે પછી કિટી પાર્ટી હોય તો એમાં તમે ગરમ નાસ્તા તરીકે પણ સર્વ કરી શકો છો. તો તમે આ રીતે મિશ્રણ તૈયાર કરીને એને ફ્રીઝમાં રાખીને 4 થી 5 કલાક માટે સ્ટોર પણ કરી શકો છો. આ રીતે અગાઉથી થોડી તૈયારી કરી રાખો. પછી તમારે જ્યારે સર્વ કરવા હોય ત્યારે ફ્રીઝમાંથી બહાર કાઢીને આ રીતે મનપસંદ શેપ આપીને ફ્રાય કરી લો. તો આ રીતે તમે એકદમ ઇઝી ગરમ નાસ્તો બનાવીને ગેસ્ટને સર્વ કરી શકો છો. અહીં તમારી પાસે જો કટલેટનું મોલ્ડ હોય તો આમાંથી તમે કટલેટનો શેપ આપીને કટલેટ પણ બનાવી શકો છો. આના તમે ગોળ બોલ્સ પણ બનાવી શકો છો. હું આ બાઇટ્સને અહીં થોડા સિલિન્ડર શેપના બનાવી લઉં છું. એ લુકવાઇઝ ખૂબ જ સરસ લાગે છે. તો અહીંયા બાઇટ્સને હું મિશ્રણ તૈયાર કર્યા પછી તરત જ તળી લઉં છું, ફ્રીઝમાં મૂક્યા વગર જ. હવે અહીંયા બાઇટ્સને તળવા માટે હાઈ ફ્લેમ પર તેલને પહેલાં આપણે બરોબર ગરમ થવા દઈશું. તમે ચેક કરી દો. આ રીતે તમે મિશ્રણ નાખો ને પછી તળાઈને તરત જ ઉપર આવી જાય એ રીતે તેલ ગરમ થયેલું હોવું જોઈએ. અહીં જો તેલ બરોબર ગરમ થયેલું નહીં હોય ને તમે એમાં બાઇટ્સ તળવા માટે નાખી દેશો તો શું થશે કે એનાથી બાઇટ્સ છે એ બધું જ તેલ એબ્સોર્બ કરી લેશે.
આમાં આપણે બટાકા પણ મિક્સ કરેલા છે, એટલે ઘણીવાર જો તેલ બરોબર ગરમ થયેલું ના હોય અને તમે તળવા માટે નાખી દો તો એનાથી તમારા બાઇટ્સ સરખા બંધાશે નહીં, ઘણીવાર સ્પ્રેડ પણ થઈ શકે છે. ગેસને આપણે એકદમ હાઈ ફ્લેમ પર જ રાખીશું ને હાઈ ફ્લેમ પર જ આને આપણે તળી લેવાના છે. અહીં તેલમાં નાખી દીધા પછી એકવાર સરખા બંધાઈ જાય, એક બાજુ સરખા તળાઈ જાય પછી જ આપણે તેને ફ્લિપ કરીશું. આમાં આપણે બટાકા પણ બાફીને જ નાખ્યા છે અને સોજી પણ સરસ રીતે ચડીને સોફ્ટ થઈ ગયેલું છે, એટલે ઉપરથી એક ગોલ્ડન બ્રાઉન થઈ જાય ત્યાં સુધી આપણે તેને થવા દઈશું. આ રીતે ઉપરથી એ થોડા લાલ અને કુરકુરા બને એ રીતે આપણે તેને તળી લેવાના છે. આ રીતે ઉપરનું લેયર થોડું કુરકુરું બને અને ડાર્ક કલર આવી જાય એટલે તરત જ આપણે તેને તેલની બહાર કાઢી લઈશું. તો આ બાઇટ્સ તમને ગરમ ગરમ ખાવાની ખૂબ જ મજા આવશે. ઉપરથી એકદમ કુરકુરા અને અંદરથી એકદમ સોફ્ટ લાગશે. તો આ જ રીતે આપણે બીજી બેચ પણ તળી લઈશું. તો આજનો આ ગરમ નાસ્તો આપણે ઘરમાં અવેલેબલ હોય એવી બે જ વસ્તુમાંથી તૈયાર કર્યો છે. પણ આમાં તમારે બટાકાની બદલે જો લીલા શાકભાજી મિક્સ કરવા હોય, સિઝનલ શાકભાજી, તો તમે એ પણ મિક્સ કરી શકો છો. આમાં તમે લીલા વટાણા, ગાજર, કોબીજ, શિમલા મરચાં અને જો તમને પાલક પસંદ હોય તો સાથે પાલકની ભાજી મિક્સ કરીને પણ બનાવી શકો છો. એ પણ ખૂબ જ ટેસ્ટી બને છે. તમારે જો એ રીતે બનાવવા હોય તો તમે કમેન્ટમાં જરૂરથી લખજો, હું એનો વિડીયો પણ બનાવીને શેર કરીશ. તો ગરમા ગરમ બાઇટ્સને તમે ગ્રીન ચટણી અને ટામેટો સોસની સાથે સર્વ કરો. ટેસ્ટમાં એ ખૂબ જ સરસ લાગે છે. આશા રાખું છું કે આજની આ રેસીપી તમને ચોક્કસ યુઝફુલ થશે. વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. થેન્ક યુ.